નમસ્કાર મિત્રો, હું છું રાહુલ ચૌધરી. જર્ની ઓફ ઇલેક્ટ્રિકલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે WTI અને OTI વિશે વિસ્તૃત માહિતી લઈશું. WTI અને OTIનું ફૂલ ફંક્શન શું છે, એમનું કાર્ય શું છે, શેના માટે યુઝ કરીએ છીએ, એમની આજે હું તમને વિસ્તૃત માહિતી આપું. દોસ્તો, એ પહેલાં હું તમને જણાવી દઉં કે જો તમે મારી ચેનલમાં જો નવા હશો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી કરીને મારા નવા વિડીયો અપલોડ થાય તો સૌથી પહેલાં તમને મળે. દોસ્તો, હવે આ છે આપણું WTI અને OTI. WTI મીન્સ કે વાઇન્ડિંગ ટેમ્પરેચર ઇન્ડિકેટર અને OTI મીન્સ ઓઇલ ટેમ્પરેચર ઇન્ડિકેટર. હવે WTI અને OTIને ઉપયોગ કરવાનો મેન હેતુ શું છે કે જ્યારે આપણે ટ્રાન્સફોર્મરની અંદર મેન ટાંકીની અંદર વાઇન્ડિંગ અને ઓઇલ બંને બંધ હોય છે મેન ટાંકીની અંદર, ત્યારે આપણે એમને ફિઝિકલી નિહાળી શકતા નથી. માટે જ્યારે ટ્રાન્સફોર્મર કાર્યરત હોય તો જ્યારે વાઇન્ડિંગ કે ઓઇલ હીટ થતું હોય તો એમને આપણે મેઝર કરી શકતા નથી. એમને મોનિટરિંગ માટે આપણે WTI અને OTIનું ખાસ ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે WTI અને OTIનું કનેક્શન કઈ રીતે હોય, એમનું કાર્ય. મિત્રો, આ છે આપણું WTI અને OTI ડિવાઇસ. WTI મીન્સ વાઇન્ડિંગ ટેમ્પરેચર ઇન્ડિકેટર અને OTI મીન્સ ઓઇલ ટેમ્પરેચર ઇન્ડિકેટર. હવે દોસ્તો, આપણને એવો સવાલ થતો હોય છે કે OTI અને WTIનો ઉપયોગ શા માટે કરવામાં આવતો હોય છે. એમનું કારણ એ છે કે જ્યારે ટ્રાન્સફોર્મરની મેન ટાંકીની અંદર કોર ઉપર વાઇન્ડિંગ વીંટાળીને રાખવામાં આવતું હોય છે, ત્યારે સંપૂર્ણતઃ ઓઇલથી મેન ટાંકીની અંદર એ વાઇન્ડિંગને ડૂબાડવામાં આવતું હોય છે અને ટાંકી સંપૂર્ણતઃ ફૂલફિલ ભરીને એમને બંધ કરવામાં આવતી હોય છે. જ્યારે ટ્રાન્સફોર્મર કાર્યરત હોય ત્યારે વાઇન્ડિંગ હીટ થતું હોય અને ઓઇલ પણ હીટ થતું હોય છે. બેઝિકલી આપણને એટલો ખ્યાલ હોય છે કે જ્યારે ટ્રાન્સફોર્મરમાં લોડ વધતો હોય છે ત્યારે લોડ વધવાને કારણે કરંટ વધતો હોય છે અને ટ્રાન્સફોર્મરની અંદર કોઈને કોઈ લોસીસ થતા હોય છે. તો એ ટેમ્પરેચર ઇન્ડિકેટ કરવા માટે આપણે વાઇન્ડિંગ ટેમ્પરેચર ઇન્ડિકેટર અને ઓઇલ ટેમ્પરેચર ઇન્ડિકેટરનો ઉપયોગ કરતા હોઈએ. હવે દોસ્તો, WTI અને OTI વિશે માહિતી આપું. WTI અને OTI દોસ્તો, આપણે 500 kVA ઉપરના રેટિંગના ટ્રાન્સફોર્મરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આ પણ આપણા ઇન્ટરવ્યૂમાં ક્વેશ્ચન આવતા હોય છે કે WTI અને OTIનો ઉપયોગ કેટલા રેટિંગના ટ્રાન્સફોર્મરમાં કરવામાં આવતા હોય, તો આપણે જવાબ આવે છે 500 kVA ઉપરના રેટિંગ. હવે WTIનું કનેક્શન એ પ્રકારે હોય છે કે મેન ટાંકીની અંદર HV સાઇડ બુશિંગ અને LV સાઇડ બુશિંગ બે બુશિંગ હોય છે. તો LV સાઇડ બુશિંગમાં કોઈ પણ એક ફેઝમાં CTનું કનેક્શન હોય છે અને એ CTનું કનેક્શન આ વાયર મારફતે આપણે આ ડિવાઇસમાં આવતું હોય છે. હવે જ્યારે વાઇન્ડિંગ હીટ થતું હોય છે ત્યારે એક આપણે કેલિબ્રેશન ટ્યુબ છે. આ જે ટ્યુબ દેખાય છે એ કેલિબ્રેશન ટ્યુબ છે. આ ટ્યુબ મેન ટાંકીની અંદર રાખવામાં આવતી હોય છે અને એમાં સેન્સર સેન્સ કરતો હોય છે. હવે જ્યારે વાઇન્ડિંગ હીટ થતું હોય છે ત્યારે આ કેલિબ્રેશન ટ્યુબની મારફતે આ એક ડિવાઇસ છે, એમાં મર્ક્યુરી સ્વિચ હોય છે અને અહીં હીટ એલિમેન્ટ હોય છે. આ હીટ એલિમેન્ટ હીટ થવાને કારણે આ આપણે બ્લેક કાંટો મૂવમેન્ટ થતો હોય છે. બ્લેક કાંટો મૂવમેન્ટ થવાની સાથે આ આખું ડિવાઇસ મૂવમેન્ટ થતું હોય છે. દોસ્તો, આ રેડ કાંટો અને બ્લેક કાંટો જે દેખાય છે એ રેડ કાંટો એટલે કે દિવસ દરમિયાન મેક્સિમમ ટેમ્પરેચર કેટલું આવ્યું છે તે ઇન્ડિકેટ કરતું હોય છે અને બ્લેક કાંટો હાલમાં કેટલું ટેમ્પરેચર છે એ ઇન્ડિકેટ કરતો હોય છે. તો હાલમાં આપણને દેખાય છે 62. તો હાલમાં ટેમ્પરેચર છે 62 અને દિવસ દરમિયાન આવ્યું છે 64. તો રેડ કાંટાની મદદથી એ ઇન્ડિકેટ થતું હોય છે કે મેક્સિમમ ટેમ્પરેચર કેટલું આવ્યું છે તે, અને બ્લેકની મદદથી હાલમાં કેટલું છે એ. હવે જ્યારે દોસ્તો
આપણે આમાં બે સર્કિટ હોય છે, S1 અને S2. આ જે S1 છે એ એલાર્મ સર્કિટ છે અને આ સાઈડ છે S2 એ છે ટ્રિપિંગ સર્કિટ. હવે S1 અને S2 આ બે વેલ્યુ સેટ કરવામાં આવતી હોય છે કે ટ્રાન્સફોર્મરને વાઇન્ડિંગ કેટલું હીટ એલિમેન્ટ સહન કરી શકતું હોય છે. જો આપણે સેટિંગ કરીએ કે 90 સુધી વાઇન્ડિંગ ટેમ્પરેચર સહન કરી શકે તો આપણે એમનું એલિમેન્ટ આપણે 90 ડિગ્રી પર સેટ કર્યું છે અને ટ્રિપિંગ વેલ્યુ છે આપણી 95. જો જે તે દરમિયાન 90 ડિગ્રી પર આવતા ફર્સ્ટ એ એલાર્મનું સંકેત આપતી હોય છે અને જો એનાથી વધારે હીટ થતું હોય ઓઇલ તો ટ્રીપ સર્કિટનું એલાર્મ આપતું હોય તો જેથી આ વાઇન્ડિંગ WTI ડિવાઇસ આપણને રિલેને કમાન્ડ આપતું હોય છે અને એ રિલે મારફતે ટ્રાન્સફોર્મર ટ્રીપ થઈ જતું હોય છે. એ રિલે કયા પ્રકારના હોય છે, કયા પ્રકારે એલાર્મ આપતું હોય એ હું તમને કંટ્રોલ રૂમની અંદર સંપૂર્ણતા માહિતી આપીશ. દોસ્તો, હવે મેં તમને કીધું તે પ્રકારે જ્યારે વાઇન્ડિંગ હીટ થતું હોય છે ત્યારે અંદર ગેસ ઉત્પન્ન થતો હોય એ આ કેલિબર ટ્યુબ મારફતે અંદર ગેસ આવતો હોય છે. એમની મદદથી આ સર્કિટ મૂવમેન્ટ કરતી હોય છે. દોસ્તો, અહીંયા અંદર સ્પ્રિંગ આવતી હોય છે. એ સ્પ્રિંગની મદદથી આ કાંટા મૂવમેન્ટ કરતા હોય છે. જે તે ટાઈમે જો 90 ડિગ્રી ઉપર બ્લેક કાંટો આવી જાય તો ફર્સ્ટ એ એલાર્મ આપતી હોય છે. મતલબ આપણને કંટ્રોલ રૂમની અંદર આપણને ખબર પડી જાય કે હા, ટ્રાન્સફોર્મરની અંદર ઓઇલ વધારે હીટ થઈ ગયું છે. તો આપણે ટ્રાન્સફોર્મરને મેન્યુઅલી બંધ કરતા હોઈએ અને લોડ ઓછા કરી ફરી પાછો એને આપણે કાર્યરત કરતા હોઈએ છીએ કે પછી બંધ ના બી કરીએ, લોડ ઓછો કરી દઈને આપણે એમને કાર્યરત કરતા હોઈએ જેથી લોડ ઓછું થવાને કારણે ઓઇલ ઠંડુ થતું હોય, વાઇન્ડિંગ ઠંડુ થતું હોય. અને જો 90 પર પણ આપણે એમને આગળ કોઈ પગલાં ના લઈએ તો લોડ વધવાને કારણે જો 95 પર આવી જાય આ આપણો બ્લેક કાંટો તો ટ્રિપિંગનું એલાર્મ આપતી હોય છે. તો જેથી એ ટ્રાન્સફોર્મર જાતે ટ્રીપ થઈ જતું હોય છે એ રિલેની મદદથી. એ જ પ્રકારે આમનું પણ કાર્ય છે દોસ્તો, ઓઇલ ટેમ્પરેચરનું. એમનું પણ મેન ફંક્શન આ જ રીતના હોય છે. આમનું કાર્ય પણ આ રીતે જ ઇન્ડિકેટ કરતા હોઈએ છીએ આપણે બ્લેક કાંટાથી અને મેન કાંટાથી. હવે આમનું ટ્રિપિંગ વેલ્યુ અને એલાર્મ વેલ્યુ કેટલું હોય છે? OTIનું ટ્રિપિંગ વેલ્યુ દોસ્તો અહીંયા દેખાય છે, આપણે 85 પર સેટ કરેલું છે અને ટ્રિપિંગ વેલ્યુ 90 પર સેટ કરેલું છે. દોસ્તો, WTI અને OTIનું ટ્રિપિંગ વેલ્યુ ખાસ યાદ રાખવું, કેમ કે ક્વેશ્ચન ઇન્ટરવ્યુમાં ઘણી વખત આપણને પૂછવામાં આવતો હોય છે કે WTI અને OTIનું એલાર્મ અને ટ્રિપિંગ વેલ્યુ કેટલા પર સેટ કરતા હોય તો WTIનું 90 થી 95 અને OTIનું 80 થી 85. હવે દોસ્તો, આ છે એમનું કંટ્રોલ સર્કિટ, આ છે હીટર એલિમેન્ટ. દોસ્તો, આ પણ એક હીટર એલિમેન્ટ છે. આ પ્રકારે આપણે WTI અને OTIનું મેન ફંક્શન શું છે તેમનો આજે આપણે અભ્યાસ કર્યો. દોસ્તો, તમને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે કે HV સાઈડ અને LV સાઈડ બે બુશિંગ હોય છે. આ HV સાઈડ છે અને LV સાઈડ છે. તો LV સાઈડમાં આપણે C2નું કનેક્શન હોય છે. તો આ ડ્રોઈંગ મારફત આપણને ખ્યાલ આવે છે કે અહીં LV સાઈડે કોઈ પણ એક ફેઝમાં CTનું કનેક્શન છે. આ પ્રકારે આપણે ટ્રાન્સફોર્મરની નેમ પ્લેટ આવતી હોય છે. એ ટ્રાન્સફોર્મરની નેમ પ્લેટ પરથી ટ્રાન્સફોર્મર કેટલા કેવીઓનું છે, કેટલા રેટેડનું છે, કયા પ્રકારનું છે એ આપણને ખ્યાલ આવતો હોય છે. દોસ્તો, આ છે આપણો કંટ્રોલ રૂમ. મેં તમને કહ્યું તે પ્રમાણે કંટ્રોલ રૂમની અંદર આપણે રિલેના ડિવાઇસ રાખેલા હોય છે. એ રિલેની મદદથી આપણે WTI અને OTIનું ઇન્ડિકેશન જે આવતું હોય છે એ આપણે જોઈને
એના પ્રમાણે મોનિટરિંગ કરતા હોઈએ છીએ. હવે આ છે આપણો 66/11 kV 5 MUનું ટ્રાન્સફોર્મર છે. તો એમના કંટ્રોલિંગ માટે, એમના પ્રોટેક્શન માટે અહીં ઘણા પ્રકારના એલાર્મ એનાઉન્સિએટર હોય છે. દોસ્તો, આ બધા એલાર્મ વિશે હું તમને વિસ્તૃત માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપીશ. હાલ આપણે જે અત્યારે અભ્યાસ કર્યો એ વાઇન્ડિંગ અને ઓઇલ ટેમ્પરેચરનું હાઈ ટ્રીપ. આ એલાર્મ આવવાથી આપણે વાઇન્ડિંગ અને ઓઇલનું ટેમ્પરેચર હાઈ છે એ આપણે જાણી શકતા હોઈએ છીએ. નેક્સ્ટ, જ્યારે વાઇન્ડિંગ અને ઓઇલ ટેમ્પરેચર હાઈ એલાર્મ જ્યારે 90 પર હોય છે ત્યારે બ્લેક કાંટો આપણે 90 પર હોય ત્યારે આ એલાર્મ આવતો હોય છે, અને જ્યારે 95 ઉપર હોય તો આ એલાર્મ આવતો હોય છે. તો આપણે એમની મદદથી આપણે ટ્રાન્સફોર્મરનું મોનિટરિંગ કરી શકતા હોઈએ છીએ. દોસ્તો, આપણે ટેસ્ટ તરીકે એક વખત ટેસ્ટ બટન દબાવીને તમને કઈ રીતના એલાર્મ આવતો હોય એમની ખ્યાલ આપી દઉં. આ પ્રમાણે એલાર્મ આવતો હોય છે. આ એક્સેપ્ટ કરવાથી આ રીતના આપણે કયા કયા એલાર્મ આવ્યા છે એમનું નોટ કરીને એ પ્રકારે આપણે આગળ મોનિટરિંગ કરતા હોઈએ છીએ, અને ફરીથી આ રીસેટની બટનથી રીસેટ કરતા હોઈએ છીએ. નમસ્કાર.